हेलो एवरीवन, माय सेल्फ जेनी कटसलिया ने तमारू आ अभ्यासनी डिजिटल चैनल में स्वागत छे। मित्रों, आपणे वात करी छे केमिस्ट्री स्प्रिंट सीरीज नी अंदर हाइड्रोकार्बन विषे, अने आ हाइड्रोकार्बन नो लास्ट पॉइंट छे। घणा टाइम थी ऑर्गेनिक चाले छे, परंतु महत्वनुं छे मित्रों, ऑर्गेनिक केमिस्ट्री आपणी माटे घणुं महत्वनुं छे, कारण के एनी अंदरथी प्रश्नो पूछाता होय छे। अने ई प्रश्नो केवी रीते पूछाता होय छे, एमांथी आल्केन संयोजनो विषे, आल्किन संयोजनों विषे अने आल्काइन संयोजनों विषे चर्चा करी लीधा बाद आपणे आजे लास्ट पॉइंट हाइड्रोकार्बनों जे छे एरोमेटिक संयोजनों विषे वातचीत करवी छे। आ एरोमेटिक संयोजनों जे छे एनी अंदरथी केवा प्रश्नों पूछाता होय ते जोईए। पहेलो प्रश्न छे कि फिनोलनी कई प्रक्रियाथी बेन्झीन मेळवी शकाय। तो मित्रों, आपने एवं कीधु कि फिनोलनी कई प्रक्रिया थी बेन्झीन मेळवी शकाय। हवे प्रक्रिया तो लखवानी नहीं, परंतु ये प्रक्रिया कई छे ते जणावानुं। तो पहला प्रथम तो आपने जे फिनोल जे छे एनामांथी बेन्झीननुं परिवर्तन तो खबर होवुं जोईए ने। तो फिनोलमांथी बेन्झीन मेळवुं होय तो झींक साथेनी प्रक्रियाथी, फिनोलनी झींक साथेनी प्रक्रियाथी गरमी आपशो એટલે આપણને જે મળવાનું છે તે મળશે બેન્ઝીન। તે શું મળશે? બેન્ઝીન। તો ફિનોલમાંથી આપણને મળી ગયું બેન્ઝીન, અને જે ઓક્સિજન જે છે તે ઝીંક ઓક્સાઇડ સ્વરૂપે મુક્ત થાય। મિત્રો, વિચારો કે આ પ્રક્રિયાની અંદર ઓક્સિજન શું થયો? ઓક્સિજન જે છે શું થયો? દૂર થયો। તો ઓક્સિજન દૂર થાય તો પ્રક્રિયા કઈ હોય? રિડક્શનની પ્રક્રિયા હોય। કઈ પ્રક્રિયા હોય? રિડક્શનની। તો જવાબ બની જાય છે રિડક્શન। ફિનોલની કઈ પ્રક્રિયાથી બેન્ઝીન મેળવી શકાય એવો પ્રશ્ન હતો, એના ચાર ઓપ્શન હતા। ચાર ઓપ્શનની અંદર જવાબ બન્યો રિડક્શન। શા માટે? કારણ કે ફિનોલની રિડક્શન પ્રક્રિયા થાય ઝીંકની સાથે, તો બેન્ઝીન મળે છે જેમ ઓક્સિજન દૂર થાય છે, માટે આપણે તેને કહી શકશું રિડક્શન। એટલે આ પ્રક્રિયા જ્યારે તમે રીડ કરતા હોય તો અહીંયા યાદ રે એની માટે લખી જ નાખો કે રિડક્શન પ્રક્રિયા છે। અથવા હાઇડ્રોજન ઉમેરાય છે તો H પ્લસ પણ લખી શકો, અથવા આવી રીતે લખી શકો રિડક્શન માટે, બરાબર છે। નેક્સ્ટ, જો X ઝીંક બેન્ઝીન પછી CH3COCl નિર્જળ AlCl3। તો મિત્રો, આ જ્યારે નિર્જળ AlCl3 આવે, CH3COCl આવે, ત્યારે યાદ રાખવાનું ફિડલ ક્રાફ્ટ FC CH3COCl છે, માટે એને કહેવાય છે એસાઇલેશન। કઈ પ્રક્રિયા થાય? ફિડલ ક્રાફ્ટ એસાઇલેશન। આવી ટાઈમ પ્રક્રિયા આવે છે ફિડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, જેમાં CH3 સમૂહ જોઈન્ટ થતો હોય, અને અહીંયા એસાઇલેશન છે, એમાં કયો સમૂહ જોઈન્ટ થશે એનો જ આ પ્રશ્ન છે। તો એક્સ ઝીંક બેન્ઝીન, તો જુઓ તો આ જોઈન્ટ થઈ શકે ત્યાં, એક્સ ઝીંક બેન્ઝીન, તો એક્સ તરીકે શું હશે? ફિનોલ। આ થઈ ગયું OH, એટલે કે આ આપણી પાસે આવી જાય ફિનોલ, જે બની જાય છે આપણી માટે એક્સ ઝીંક। ગરમી આપશું એટલે આપણને શું મળશે? સોરી, શું લખશું આપણે અહીંયા? બેન્ઝીન। ચાલો, એક્સમાંથી બેન્ઝીન બની ગયો। હવે અહીંયા આપણને એમ કહે છે CH3COCl, એટલે કે ફિડલ ક્રાફ્ટ એસાઇલેશન CH3COCl, નિર્જળ AlCl3ની હાજરીમાં આપણે આ પ્રક્રિયા કરીએ તો આપણને શું મળે તેના વિશે વાતચીત કરવી છે। મિત્રો, તો આ જ્યારે પ્રક્રિયા થાય ત્યારે CH3COCl માંથી CH3CO જે છે તે બેન્ઝીન ઉપર લાગશે, COCH3, બરાબર છે, તે બેન્ઝીન ઉપર જોઈન્ટ થશે, અને જ્યારે બેન્ઝીન ઉપર જોઈન્ટ થાય એટલે હાઇડ્રોજન પરમાણુનું શું થયું છે? વિસ્થાપન। જે અહીંથી હાઇડ્રોજન દૂર થયો છે તે HCl સાથે જોડાય છે, HCl, અને જે નિર્જળ આપણે વાત કરીએ છીએ કે નિર્જળ AlCl3ની હાજરીમાં પ્રક્રિયા થાય, એટલે કઈ પ્રક્રિયા થઈ? તો કે ફિડલ ક્રાફ્ટ એસાઇલેશન,
एफसी एसाइलेशन। तो अहीं जे मळ्यु आपणे शुं मळ्यु एसिटोफिनोन, एसिटोफिनोन मळ्यु। तो एक्स तरीके आपणे मळे छे फिनोल अने वाय तरीके आपणे मळे छे एसिटोफिनोन। जोईए ऑप्शननी अंदर एक्स तरीके फिनोल अने वाय तरीके एसिटोफिनोन, तो ऑप्शन सी जे छे आपणो जवाब बनशे। हवे मारे तमने अहीं एक एक्स्ट्रा माहिती ए आपी छे कि फिडेक्राफ एसाइलेशननी अंदर जे सी एच थ्री सी ओ सी एलना स्थाने आपणे एसिट एनहाइड्राइड पण यूज करी शकीए, बराबर छे, एसिड एनहाइड्राइड पण यूज करी शकीए। त्यारे शुं थशे, एक संयोजन तो आ मळशे ते, परंतु अधर, बराबर छे, ओ लखी दऊं छुं, अधर संयोजन जे आપણે મળે છે સી એ થ્રી સી ડબલ ઓ એચ, કારણ કે આની અંદર તો સી એ થ્રી સી જે છે કે આનું સંયોજન કેવી રીતનું હશે, તો આનું સંયોજન જે છે એસિડ એનહાઇડ્રેટનું, તો આવી રીતે મળવાનું। એમાં જે છે સી એચ થ્રી જે સીઓ જે છે એક ઘટક જે છે આવડો, આ જે એક ઘટક જે છે, ઉદાહરણ તરીકે હું એક કામ કરું કે આ જે ઘટક છે એ તો ક્યાં જોડાઈ ગયો, બેન્ઝીન સાથે જોડાઈ ગયો, બેન્ઝીન સાથે હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને, તો અન્ય શું વધ્યું, સી એ થ્રી સી ઓ, અને સાથે બેન્ઝીનમાંથી જે એચ આવે છે ત્યાંથી આની સાથે જોડાયેલા સી એ થ્રી સી ડબલ ઓ એચ, ખ્યાલ આવી ગયો, એક આ મળે છે આપણને। બાકી આ એમ નામ નેક્સ્ટ પ્રક્રિયા તમે આ રીતે લખી શકો। તો મિત્રો અહીંયા મારે તમને એ જણાવવું હતું કે ફિડેક્રાફ એસાઇલેશનની અંદર આવા પ્રશ્નો પૂછાતા હોય, તો આ પ્રક્રિયા આપણને ક્યારે આવડે, તો આ પ્રક્રિયા આપણને જો આ બે પ્રક્રિયા જોઈન્ટ છે, આ જે એક પોઈન્ટ છે તે બેન્ઝીનની બનાવટ છે અને આ છે બેન્ઝીનની રાસાયણિક પ્રક્રિયાઓ। તો બેન્ઝીનની બનાવટ ઉપરથી તો સિમ્પલ પ્રશ્ન મેં તમને રજૂ કર્યો જ, તો અહીંયા જે મેં રજૂ કર્યો તેમાં બે સ્ટેપ છે, બેન્ઝીનની બનાવટ એ તમને આવડતી હોવી જોઈએ અને પછી એની રાસાયણિક પ્રક્રિયા પણ તમને આવડતી હોવી જોઈએ, તો જ આનો તમે જવાબ આપી શકો। બીજું ઘણી વખત શું ભૂલ થાય છે કે ફિનોલ એક્સમાં અહીં આપ્યું છે એવું બને કે વાયની અંદર આપેલું હોય તો તમે ભૂલથી સિલેક્ટ થઈ જાય ઉતાવળની અંદર। તો મિત્રો ઉતાવળ નહીં કરવાની, જે પણ પ્રક્રિયા હું તમને જે રીતે અહીંયા લખું છું તે રીતે એક વખત લખી નાખવાનું અને પછી સરખાવી દેવાનું કે જે પદ ખાલી છે એક્સ છે તો એક્સના સ્થાને શું છે, બેન્ઝીન આપ્યું તો બેન્ઝીન એમ નામ, અને આ છે વાય તો વાયના સ્થાને આપણને શું મળે છે તે લખી શકો, બરાબર। નેક્સ્ટ પ્રશ્ન જુઓ, સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન થયું, સી એચ થ્રી સી એલ એલ સી એલ થ્રીની હાજરીમાં, તો મિત્રો આ પ્રક્રિયા કઈ થઈ, તો ફિડેક્રાફ્ટ આલ્કાઇલેશનની પ્રક્રિયા થઈ। તો બેન્ઝીનની ફિડેક્રાફ્ટ આલ્કાઇલેશનવાળી પ્રક્રિયા આપણે કરીએ ત્યારે આપણને જે શું મળશે, તો કે બેન્ઝીન લઈ લઈએ, એની પ્રક્રિયા જે આપણે દર્શાવી છે કે બેન્ઝીનની પ્રક્રિયા આપણે એની રાસાયણિક પ્રક્રિયા જે સી એચ થ્રી સી એલ સાથે જ્યારે પ્રક્રિયા કરે એટલે કે ફિડેક્રાફ્ટ આલ્કાઇલેશન એટલે કે સી એચ થ્રી સી એલ ફિડેક્રાફ્ટ આલ્કાઇલેશન એ નિર્જળ એ એલ સી એલ થ્રીની હાજરીમાં થાય, ત્યારે આ જે સી એચ થ્રી છે તે બેન્ઝીન સાથે જોડાશે, બેન્ઝીન ઉપર સી એચ થ્રી સમૂહ હોય તો એને શું કહેવાય, ટોલ્યુઇન, તો આપણને શું મળી ગયું અહીંયા, ટોલ્યુઇન મળી ગયું। હવે જે અહીંથી સી એલ જે મુક્ત થયું છે, બરાબર છે, એ કયા સ્વરૂપે મુક્ત થાય, તો કે અહીંથી જે હાઇડ્રોજન વિસ્થાપન થયો છે તે એચ સી એલ, પ્લસ એક્સ્ટ્રા માહિતી જરૂર હોય તો આ 353 કેલ્વિન તાપમાને થતી હશે પ્રક્રિયા। આ તો આપણને મળી ગયું, ત્યારબાદ આપણે હવે આગળ જવાનું છે, કારણ કે આ તો એ આપણને મળી ગયું, એ જે છે ટોલ્યુઇન, એ આપણને મળી ગયું શું, ટોલ્યુઇન, અને પછી એની કેમેનોફોર સાથેની પ્રક્રિયા, કેમેનોફોરની સાથે પ્રક્રિયા થાય એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયા હોય, કઈ પ્રક્રિયા હોય, ઓક્સિડેશન, જેમાં ઓક્સિજનનો ઉમેરો થતો હોય, તો આપણને એ નથી માગ્યું, આપણને તો બી માગ્યું છે, તો આપણને હવે આનાથી આગળ આવડતું હોવું જોઈએ, એટલે ડાયરેક્ટ તમને પહેલાં તો એ મેળવવું પડશે, એ ક્યારે મળશે, તો કે તમે બેન્ઝીનની રાસાયણિક પ્રક્રિયામાં ફિડેક્રાફ્ટ આલ્કાઇલેશન જાણતા હશો તો તમે એ કહી શકશો, એની કેમેનોફોર સાથે પ્રક્રિયા એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયા થાય પછી આપણને બી મળે,
એટલે બી જે છે કેમેનોપોર સાથે જ્યારે ટોલ્યુઇનની પ્રક્રિયા થાય જે 373 થી 383 કેલ્વિન તાપમાને થાય, 373 થી 383 કેલ્વિન તાપમાન, એ પણ મંદ H2SO4ની હાજરીમાં. રિએક્શન યાદ હોવી જોઈએ મિત્રો. તો આપણને જે છે એની અંદર ઓક્સિજનનો શું થશે, ઉમેરો થશે, અને ઓક્સિજનનો ઉમેરો થશે જે બનશે COOH, જેને કહેવાય બેન્ઝોઇક એસિડ. શું કહેવાય? બેન્ઝોઇક એસિડ. તો એનો જવાબ આવી ગયો બેન્ઝોઇક એસિડ. તો મિત્રો આ જે થઈ ગયું બેન્ઝીનનું બેન્ઝોઇક એસિડમાં રૂપાંતર, બેન્ઝીનનું બેન્ઝોઇક એસિડમાં રૂપાંતર. તો આ સ્ટેપની અંદર રિએક્શન થાય છે, અને આ રિએક્શન આપણને ત્યારે જ આવડે જે મેં તમને કીધું કે બે ભાગ પડેલા છે અને બે ભાગને જોઈન્ટ કરેલા છે, અને આલ્કાઇલેશન તમે જાણતા હોય, ઓક્સિડેશનની પ્રક્રિયા જાણતા હોય તો જ તમે આ રિએક્શન કહી શકશો. તો એનો જવાબ શું આવશે? બેન્ઝોઇક એસિડ. નેક્સ્ટ પ્રશ્ન ઉપર જતા રહીએ. સૂર્યપ્રકાશની હાજરીમાં બેન્ઝીનની 3 મોલ CL2 સાથે પ્રક્રિયા કરવાથી નીચેના પૈકી કઈ નિપજ મળે છે? મિત્રો આને હું બે રીતે સમજાવીશ, ખાસ ધ્યાન આપજો મિત્રો. આ પ્રશ્નને હું તમને બે રીતે સમજાવીશ, એક સૂર્યપ્રકાશની હાજરીમાં અને એક ગેરહાજરીમાં. મિત્રો ફરક પડી જશે હાજરી અને ગેરહાજરીની અંદર. પહેલો આપણે પોઈન્ટ લઈએ જે આપણને માગ્યો છે તે કે સૂર્યપ્રકાશની હાજરી, બરાબર છે? સૂર્યપ્રકાશની હાજરીમાં લઈએ તો કે બેન્ઝીનની, બેન્ઝીન C6H6 હું લખી શકું, બરાબર છે? એની પ્રક્રિયા 3 મોલ CL2 સાથે, 3 મોલ CL2 સાથે પ્રક્રિયા કરીએ, બરાબર છે? સૂર્યપ્રકાશની હાજરી એટલે કે આમ જુઓ તો તાપમાન હશે, એટલે તાપમાન અહીંયા 500 કેલ્વિન જેટલું જરૂર પડે. તો આપણને જે છે સાયક્લોહેક્ઝેન, સાયક્લોહેક્ઝેન જે છે એની અંદર તમામ કાર્બન સંયોજન સાથે ક્લોરિન જોડાયેલા છે. તો આ જે મળ્યું તે મળ્યું બેન્ઝીન હેક્ઝા ક્લોરાઇડ, બેન્ઝીન હેક્ઝા ક્લોરાઇડ એટલે કે BHC, બેન્ઝીન હેક્ઝા ક્લોરાઇડ આપણને મળે છે, બરાબર છે? તો હવે આપણે જે રિએક્શન, માની લો આ પ્રશ્ન પૂછો અને ભૂલ પડી શકે એની વાત કરીએ કે સૂર્ય પ્રકાશની ગેરહાજરી, સૂર્યપ્રકાશની ગેરહાજરી એટલે કે અંધારાની અંદર પ્રક્રિયા થતી હોય એવું આપણે બોલી શકીએ, બરાબર છે? કે સૂર્યપ્રકાશની ગેરહાજરી. તો એમાં ફરક એટલો છે કે ત્યાં 6 મોલ CL2 લેવાના થશે, કેટલા? 6 મોલ CL2 લેવાના થશે. અને બીજું કે નિઝળ AlCl3ની હાજરીમાં પ્રક્રિયા થશે, એટલે કે C6H6 6 મોલ CL2 જે નિર્જળ AlCl3, બરાબર છે? અહીંયા લખીને કે આપણે અંધકાર અને થોડીક ઠંડક હોય તો વધુ પ્રક્રિયા ઝડપથી આગળ વધશે. ઠંડકાર નથી લખવાનું આપણે, ઠંડક જ લખવાનું છે. ઠંડક ચાલો. તો ત્યારે આપણને શું મળશે? તો ત્યારે યાદ રાખજો મિત્રો, ત્યારે જે છે બેન્ઝીન સંયોજન રહે છે જેમાં આપણને મળશે તમામ સ્થાને ક્લોરિન, સેમ પ્રક્રિયા જેવું જ લાગે પરંતુ ડિફરન્ટ છે. આ જે છે તે છે હેક્ઝા ક્લોરોબેન્ઝીન. કેટલા ક્લોરિન છે? તો કે 6 હેક્ઝા ક્લોરોબેન્ઝીન, હેક્ઝા ક્લોરોબેન્ઝીન, હેક્ઝા ક્લોરોબેન્ઝીન HCB, BHC અને HCBમાં તફાવત છે. આપણો પ્રશ્ન છે અહીંયા સૂર્યપ્રકાશની હાજરીમાં, એટલે કે આ માગેલું છે. તો શું મળે છે જો? તો કે C6 પછી શું મળશે આપણને? જે હાઇડ્રોજન પરમાણુ છે ખાસ કાઉન્ટ કરવાના ધ્યાન રાખજો, H6 અને CL6, બરાબર છે? એટલે કે C6
H6 અને Cl6. તો આ આપણને અહીંયા પ્રાપ્ત થાય છે. અને જો આ સંયોજન પ્રાપ્ત થતું હોત તો તે હોત C6Cl6. એટલે કે આપણો જવાબ જે છે C6H6 અને Cl6 છે. જો આ જવાબ આપ્યો છે ને અહીંયા ભૂલ થાય, બે જવાબ આપ્યા છે એટલે ઉતાવળ નહીં કરવાની, વ્યવસ્થિત રીતે ઓપ્શન જોવાના, ત્યારબાદ જ એને આપણે સિલેક્ટ કરવાનો રહેશે. તો મિત્રો આ હતો જે પ્રશ્ન કે જેમાં ભૂલ પડી શકે છે. હવે વાત કરીએ નેક્સ્ટ પ્રશ્નની. બેન્ઝીનની સાંદ્ર HNO3 અને H2SO4 સાથે 323 થી 353 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા મલ્ટી નિપજ કઈ છે? એટલે કે બેન્ઝીન છે, અને વ્યવસ્થિત દોરીએ તો શું છે કે સમજવામાં સરળ પડશે, C6H6. ચાલો, તેની પ્રક્રિયા સાંદ્ર HNO3 અને H2SO4 સાથે પ્રક્રિયા થાય, એટલે કે સાંદ્ર HNO3 અને સાંદ્ર H2SO4ના મિશ્રણ સાથે પ્રક્રિયા જે 323 થી 353 કેલ્વિન તાપમાને થાય. યાદ કરો આ કઈ પ્રક્રિયા છે મિત્રો? તો આ પ્રક્રિયા છે કઈ? નાઇટ્રેશનની પ્રક્રિયા છે. કઈ છે? નાઇટ્રેશનની. એટલે કે NO2 સમૂહ દાખલ થશે. તો શું બનાવશે? નાઇટ્રોબેન્ઝીન. શું બનાવશે? નાઇટ્રોબેન્ઝીન. અને H2O શું થશે? મુક્ત થશે. તો આ થઈ ગયું નાઇટ્રોબેન્ઝીન. તો મિત્રો આ પ્રશ્ન આપણને ક્યારે આવડે? તો એક સિમ્પલ વસ્તુ છે કે બેન્ઝીનની નાઇટ્રેશન પ્રક્રિયા આપણને આવડતી હોય ત્યારે આપણને આ પ્રશ્ન આવડે, બરાબર છે. હવે આને બીજી રીતે પૂછે છે કે આ આપી દીધું હોય અહીંયા X અથવા Y આપ્યું હોય, અથવા અહીંયા X આપી દીધું હોય તો એ તમને ખ્યાલ આવી જશે કે X અને Y અથવા A અથવા B આપ્યું હોય તો ત્યાં કેવી રીતે જવાબ લખી શકીએ. નેક્સ્ટ પ્રશ્ન, અહીંયા જે આપ્યું છે COONA જે છે, બેન્ઝોઇક એસિડનો સોડિયમ ક્ષાર છે, જેની સોડા લાઇમ. સોડા લાઇમ એટલે શું થાય? એ પણ આપણને આવડતો હોવો જોઈએ. સોડા લાઇમ જે છે તે છે NaOH અને કેલ્શિયમ ઓક્સાઇડનું મિશ્રણ છે. CaOનું શું છે? મિશ્રણ છે. એટલે કે આ જે મિશ્રણ છે એની પ્રક્રિયા આપણે બેન્ઝોઇક એસિડના સોડિયમ ક્ષાર સાથે થાય, એટલે કે NaOH સાથે પ્રક્રિયા થાય, કેલ્શિયમ ઓક્સાઇડની હાજરી અને ગરમી આપી દઈએ, બરાબર છે. તો આપણને શું મળે? એક્સ અને વાય. એમાં એક્સ જણાવવાનું છે, વાય નથી જણાવવાનું. અને આમ જો તો જ્યારે એક જણાવવાનું હોય તો મુખ્ય નિપજ જણાવવાની હોય. શું જણાવવાની હોય? મુખ્ય નિપજ જણાવવાની હોય કે એની મુખ્ય નિપજ શું છે. તો મુખ્ય નિપજમાં મિત્રો જ્યારે પણ આ બેન્ઝોઇક એસિડના સોડિયમ ક્ષારની પ્રક્રિયા સોડા લાઇમ સાથે થતી હોય ત્યારે યાદ રાખવાનું છે કે તે બનાવશે શું છે? આ બેન્ઝીન. તો તે શું બનાવશે? બેન્ઝીન. અને Na2CO3 મુક્ત થશે. આ એક્સ કહી દઈએ અને વાય કહી દઈએ અને મુખ્ય નિપજ તો આપણી બેન્ઝીન છે, માટે જવાબ બની જશે બેન્ઝીન. તો આ સોડિયમ ક્ષારવાળું પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે બેન્ઝોઇક એસિડનો સોડિયમ ક્ષાર જે છે તે આવી રીતે પ્રક્રિયા કરે છે, બરાબર. જે એરોમેટિક એસિડનું ડી કાર્બોક્ઝિલેશનવાળી પ્રક્રિયા પણ કહી શકાય. આનું બીજું નામ શું છે? એરોમેટિક એસિડનું ડી કાર્બોક્સિલેશન, બરાબર છે. ડી કાર્બોક્સિલેશન, જેને બેન્ઝોઇક એસિડના સોડિયમ ક્ષારને સોડા લાઇમ સાથે ગરમ કરતા બેન્ઝીન આપણને પ્રાપ્ત થાય છે. તો ખ્યાલ આવી ગયો? આ રીતે આના પ્રશ્નો પૂછાતા હોય છે એરોમેટિક સંયોજનોના. એટલે ક્યાં ભૂલ પડી શકે, ક્યાં ધ્યાન રાખવાનું છે, કેવી રીતે જોવાનું છે, તે તમામ પોઈન્ટને મેં ડિસ્કસ કરી લીધા છે. તમામ રાસાયણિક પ્રક્રિયાઓ જે ધોરણ 11ના કેમિસ્ટ્રી માટે મહત્ત્વની છે તેના વિશે આપણે ચર્ચા કરી લીધેલી છે. નેક્સ્ટ વિડીયોની અંદર એક નવા પોઈન્ટથી આપણે નવા કોન્સેપ્ટ ક્લિયર કરીશું.